आदरणीय मित्रों, जय स्वामी नारायण। आज आपने धोरण 7 सामाजिक विज्ञान में नो पाठ चालू करवानो छे। बराबर छे, आपणे पाठ 1 અને પાઠ 2 ભણી ગયા છે। હવે આજે પાઠ 9 પાઠનું શીર્ષક શું છે? પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપ, એ વિશે માહિતી મેળવવાની છે। કાલે આપણે જૂન લેક્ચર ઉપર આપણો પહેલો જે પ્રશ્ન છે એ પ્રશ્ન પૂર્ણ કર્યો, કે જે પૃથ્વીની આંતરિક રચના છે એ વિવિધ સ્તરને શું કહેવામાં આવે છે, ઉપરાંત ખડકોના પ્રકારો કોઈ કેટલા અને કયા કયા છે એના વિશેની માહિતી મેળવી હતી। એ જ આપણે આજે વિડીયોના માધ્યમથી ભણવાનું છે। બરાબર છે, સૌથી પહેલા હું તમને જણાવી દઉં કે આપણી પૃથ્વીની રચના થઈ છે એવું કહેવાય છે કે વર્ષો પહેલા પૃથ્વી સૌરમંડળમાંથી એટલે કે સૂર્યમંડળમાંથી છૂટી પડી હતી, અને છૂટી પડતા એ કયા સ્વરૂપમાં આવી હતી? અગર ગોળાના સ્વરૂપમાં આવી હતી, અને ધીમે ધીમે એ ક્રમશઃ ઠંડી પડતા એમાં સજીવ સૃષ્ટિ અસ્તિત્વ ધરાવતી થઈ હતી। આપણે પૃથ્વીનો આકાર તો દડા જેવો, બોલ જેવો, ગોળ છે, પરંતુ જે ધ્રુવ છે એ ધ્રુવ ઉપર ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ એ જગ્યાએ અથવા એ સ્થળે પૃથ્વીનો આકાર સહેજ ચપટો હોય એવું જાણવામાં આવ્યું છે। ઉપરાંત જે બોલ આકાર છે એમાં એની જે રચના છે અંદરથી બીજનો દડો હોય એની રચના કેવી હોય છે? તમે એક જે પાનું હોય પત્તું એ છોડો એટલે અંદરથી બીજું નીકળે, ત્રીજું નીકળે, એટલે કે એક પછી એક લેર, એટલે કે એક પછી એક સ્તર રચના હોય છે। એ જ વસ્તુ આ પૃથ્વીની આંતરિક રચનામાં જોવા મળે છે કે એક સ્તર, બે સ્તર, ત્રણ સ્તર એમ ઢૂંઢીના જે પડ હોય એ પડતી માપો પૃથ્વીનું સ્તર એક પછી એક ગોઠવાયેલા છે। બરાબર છે, તો પૃથ્વી સૌરમંડળનો એક ભાગ છે, એના એક પછી એક સ્તર ગોઠવાયેલા છે। એમાં એ સ્તરમાં સૌથી ઉપરનો લેસ એટલે કે સૌથી ઉપરનું જે સ્તર કહેવાય એ સ્તરને નામ આપવામાં આવ્યું છે, અને એ સ્તરનું નામ શું છે? ભૂકવચ, કે સૌથી ઉપરનું જે સ્તર હોય એને ભૂકવચ તરીકે ઓળખવામાં આવે છે। આ ભૂકવચ મતલબ જે સૌથી ઉપરનું સ્તર છે
ભૂગર્ભ, સૌથી ડીપમાં નીચે, સૌથી નીચેનું સ્તર એને ભૂગર્ભ તરીકે ઓળખવામાં આવે છે. એની ત્રિજ્યા આશરે 3500 કિલોમીટર સુધીના વિસ્તાર સુધીની ફેલાયેલી જોવા મળે છે. હવે આ ભૂગર્ભ શેનું બનેલું છે? તો ભૂગર્ભ મુખ્યત્વે નિકલ પ્લસ લોખંડ એટલે કે નિફે. ભૂગર્ભ શેનું બનેલું છે? નિફેન. અને નિફે એટલે નિકલ પ્લસ લોખંડ. નિકલ અને એફ મીન્સ ફેરસ, એટલે કે નિકલ અને ફેરસ જેવી જે ખનિજ ધાતુઓ હોય છે એનું આ ભૂગર્ભ એટલે કે સૌથી નીચેનું પૃથ્વીની આંતરિક રચનામાં નીચે ઊંડાણમાં બનેલું તળ છે, બરાબર, એ ભૂગર્ભ. ત્યાં શું જોયું આપણે કે પૃથ્વીના જે એક પછી એક ટોપડા ભરવાયેલા છે એમાં કયા સ્તરને શું કહેવામાં આવે છે અને આ કયું સ્તર શેનું શેનું બનેલું છે. પહેલું શિયાળ, બીજું સીમાર, એની નીચેનું મેન્ટલ અને સૌથી નીચેનું ડીપનું ભૂગર્ભ તરીકે ઓળખવામાં આવે છે. અને ભૂગર્ભ છે ને શેનું બનેલું છે? નિફેનું બનેલું છે, નિકલ અને ફેરસ. ત્યાર પછી આપણે બીજો પ્રશ્ન જોઈએ આગળ જતા. તો આ જે ભૂગર્ભ છે એ ભૂગર્ભમાં મુખ્યત્વે ખડકો, પથ્થર, માટી, પાણી વગેરે વસ્તુઓનો સમાવેશ થાય છે. અને આ જે ભૂગર્ભ છે એનું તાપમાન સૌથી વધુ હોય છે. અને સૌથી વધુ ટેમ્પરેચરને કારણે આ જે તમામે તમામ ખડકો અને જે વસ્તુઓ છે એ શું પીગળવા માંડે છે, ઓગળવા માંડે છે. અને પીગળી અને એનું શું બને છે? ભૂરસ બને છે, કે જે ભૂરસને આપણે મેગ્મા તરીકે ઓળખીએ છીએ. અને આ મેગ્માનું દબાણ એટલું બધું હોય છે, ગરમી એટલી બધી હોય છે કે ત્યાં પૃથ્વીની સપાટીનું સૌથી ઉપરનું સ્થળ એટલે કે જે ભૂકવચનું શિયાળ હોય એ જો પાતળું હોય, એની ઘનતા બરાબર ના હોય, તો ધડાકા ભેદ તૂટી જાય છે. અને એમાંથી આ મેગ્મા ધીમે ધીમે બહાર આવી અને જ્વાળામુખી પર્વતની રચના થાય છે, બરાબર છે. અને આ જે જ્વાળામુખી પર્વતની રચના થાય છે એના આધારે ખડકોના ત્રણ પ્રકાર પાડવામાં આવ્યા હોય છે. આપણો પ્રશ્ન શું છે? ખડકોના પ્રકાર, બરાબર. એ ખડકોનો બેઝ ક્યાંથી આવે છે, ખડકો બને છે ક્યાંથી? તો મુખ્ય વસ્તુ શું છે એમાં? એનો બેઝ લાવા, મેગ્મા, ભૂરસ. કે ભૂરસ